હાલમાં લોહીની ભારે અછત છે ત્યારે પોરબંદરમાં જલારામ જયંતિ નિમિત્તે 12 કલાકનો મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં થેલેસેમિયા પીડિત બાળકોને લોહી આપવા માટે મોટી સંખ્યામાં રઘુવંશીઓ ઉમટી પડ્યા હતા। પોરબંદરના રામધૂન મંદિર પાસે નરસિંહ મેઘજી હોસ્ટેલ ખાતે લોહાણા મહાજનના નેજા નીચે સામાણી મોરજરિયા પરિવાર દ્વારા પોરબંદરમાં જલારામ જયંતિ નિમિત્તે 12 કલાકનો મહારક્તદાન કેમ્પ યોજાયો હતો। પોરબંદરમાં લોહાણા મહાજન દ્વારા સોમવારે જલારામ જયંતિની દિવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સામાણી મોરજરિયા પરિવાર દ્વારા રામધૂન મંદિર પાસે નરસિંહ મેઘજી હોસ્ટેલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। સવારે 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી 12 કલાક સુધી અવિરત ચાલેલા આ રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન અગ્રણીઓએ કર્યું હતું। જલારામ જયંતિના પાવન પ્રસંગે લોહાણા મહાજન અંતર્ગત થેલેસીમિયા તથા જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થે મહારક્તદાન કેમ્પ સતત 18 વર્ષથી રક્તદાતાના સહયોગથી સામાણી તથા મોરજરિયા પરિવાર દ્વારા યોજવામાં આવે છે। ત્યારે આ વર્ષે 223મી જલારામ જયંતિના પાવન પ્રસંગે એકત્રિત થયેલ રક્તનો જથ્થો આશા ચિલ્ડ્રન હોસ્પિટલ એન્ડ બ્લડ બેંક પોરબંદર તેમજ ભાવસેજી સિવિલ હોસ્પિટલ એન્ડ બ્લડ બેંક પોરબંદરમાં અર્પણ કરવામાં આવ્યો હતો। મારું નામ રમેશભાઈ સામાણી છે। અમે લોકો છેલ્લા 18 વર્ષ થયા રક્તદાન કેમ્પનું રામનવમી અને જલારામ જયંતિ ઉપર આયોજન કરીએ છીએ। આમાં સંયુક્ત અમારું મોરજરિયા સામાણી બે સાથે મળી અને દરેક કેમ્પ વ્યવસ્થિત સારી રીતે મેનેજ કરી લે। અત્યારે બ્લડની બધાને જરૂરિયાત કાયમી રહે છે, એ ઉદ્દેશથી અમે છેલ્લા 18 વર્ષથી આ પ્રવૃત્તિ કરીએ છીએ। અહીંયા માણસો ઉદાર દિને રક્તદાન કરી અને અમારા કેમ્પને સફળ બનાવે છે। આજ રોજ જલારામ જયંતિ નિમિત્તે પણ આ આયોજન કરવામાં આવે છે। થેલેસેમિયા બાળ દર્દી તથા જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થે ભાવસીજી અને આશા બંને બ્લડ બેંકને અમે બ્લડ પૂરું પાડીએ છીએ। સવારે 10 થી રાત્રે 10 વાગ્યા સુધી 12 કલાક અવિરત રક્તદાન કેમ્પ અમારો ચાલુ રહે છે। તો આ કેમ્પમાં સાંજ સુધીમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, તો બહેનોએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી। નેપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।